નહોતી ને ટાઈમ નહોતો એટલે છે ને સલામી મોકલી. હા કા શું થયું? બસમાં આવ્યા એવું મગજમાં ન રખાય, એવું તો હાઈલા રાખે. હાલો ફ્રેન્ડ, જો અત્યારે 1:30 વાગે તિરંગો ફરકાવાય છે. સવાર 9 વાગ્યાનું મુહૂર્ત હતું. ધારાના નાની માં અને આ છે ધારાના મામા. તો જો સાહેબ સંભાળતા હતા ને તો આવી ગયા. તો હાલો હવે હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હર ઘર જય હિન્દ, જય હિન્દ. આ હર ઘર તિરંગા. તો અત્યારમાં જો તિરંગો લઈને ધારાબેન થઈ ગયા છે તૈયાર. એને જવાનું છે સ્કૂલે. તો બાપ દીકરી બે જાય સ્કૂલે અને મારે હજી ઘરના બધાય કામ બાકી છે. આજે પાણીનો વારો હતો. જો રસોડાની હાલત તો કેવી છે, વાસણી પડ્યા છે, ઉટકવાના છે, ખાલી વાસી હંજવારી જ નીકળી છે અને કપડાં ધોવાના છે. ને અડધા કપડાં તો હજી જો ધોવાના પડ્યા, અડધા ધોવાઈ ગયા, મશીનમાં ડ્રાયર થઈ ગયા. હમણાં સાહેબે નાહીને નાઇટ ડ્રેસ કાઢ્યો તો હવે ધોવાનો છે. મારે બાકીના કામ કરવાના છે. ત્યાં છે ને 10 સાડા 10 લગીનો કાર્યક્રમ છે તો મારે છે ને ન પહોંચાય કોઈ સંજોગોમાં. કલાક આમ કે આમ તમે મારા હાલ હવાલ તો જોઉં પેલા ક્યાં થતા. મારે હજી કપડાં તમારા પડ્યા ધોવા છે, પોતા કરવા, પછી પાછી નાવા જાય, હજી બાથરૂમ ધોવાના પડ્યા છે. તમારે કહી દીધું કામ કર્યું. તમે જાઓ તો આવી જાઓ. ભારત માતાને ખાલી એટલું કહી દેજો કે અંશુ નવરી નહોતી ને ટાઈમ નહોતો એટલે છે ને સલામી મોકલી. હા, કેમ કે આજ નવરાઈ નથી મારી પાસે, તો પહોંચી જ જાત. દિલથી રિસ્પેક્ટ છે દેશ માટે, પણ નથી પહોંચાતું. ઘર પહેલા પછી દેશ. ઘર પહેલામાં થઈ છે તો દેશમાં જાય ને. હા, દેશ પહેલા. હાલો ને બાપા. જય હિન્દ. તો હાલો હવે ધ્વજને ક્યાં રાખવાનો છે? જલ્દી રાખી દો. હે નિશાળે નથી લઈ જાવ દીકરા. એના હાટું તો તમે ઓલો નાનો લઈ લેજો રસ્તામાંથી. આ તો આપણે અહીંયા રાખવાનો છે. અહીંયા સીધો રહીને એમ રખાય. એમ નો રખાય, એમ નો રખાય. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા. સારું હાલો તો હવે છે ને ધ્વજને અહીંયા આ સાઈડ રાખી દઈએ, પછી આવીને એની જગ્યા નક્કી કરીએ ને પછી ધ્વજને રાખીએ. કેમ કે આપણો દેશનો તિરંગો છે કા, એની રિસ્પેક્ટ ને એની ઇજ્જત કરવી જોઈએ. એ પહેલા પછી આપણે હે ઓ ઓય તો વાંધો નહીં. સારું હાલો તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો. તમે જ બોલો. હાલો ચેનલમાં પહેલી આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા, સબસ્ક્રાઇબ કરજો ને સબસ્ક્રાઇબ કરજો ને જી કરો એ પણ મસ્ત મજાનો આમ કરે ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. હાલો ફ્રેન્ડ, તો ઘરના વાસી કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી અને ટાઈમ થયો છે 9:30નો. અને હજી સાહેબને ધારા ન થયા સ્કૂલેથી અને હજી તો મને કહેતા હતા હાલ તું એ ભેગી આવીને કામ કર્યા કરજે. તો ક્યારે કામ થાત વાસીને, ક્યારે બપોરની રસોઈ થાત. તો હવે આવ્યા નથી અને મારે શાકભાજી લેવા જવું છે. જાઉં કે નહીં, કે સાહેબને ફોન કરી દઉં કે આવે તો લેતા આવે. તો હવે જો હું કરું. અને અત્યારે તો જો નવરી થઈ હિંડોરા આવીને બેઠી અને ન્યૂઝપેપર લીધું છે તો હું છે ને થોડીક હવે ન્યૂઝપેપરમાં નજર ફેરવી લઉં. ત્યાં લગીમાં સાહેબને ધારા જો આવી જાય તો વાંધો નહીં. અને સાહેબને ફોન કરીને કહી દઉં કે આવે ને તો કંઈક શાકભાજી લેતા આવે. કેમ કે મને તો બહાર નીકળવાની હિંમત નથી થતી. કેમ કે હમણાં જ વાસી કામ કરીને ફ્રી થઈ અને આજ તો કપડાં એટલા હતા ને. જો આજે અડધા કપડાં તમે બહાર સૂકવા છે. આ સ્ટેન્ડ ભર્યું છે, ધારાનો બ્લેન્કેટ ધોયો હતો, પછી આ શાલ એક ધોઈ હતી. કેમ કે આજ પાણીનો વારો હતો ને તો ઘણા બધા કપડાં ધોઈ નાખ્યા. અને જે પેન્ટ ને નાઇટવેર નહોતા ને બધા છે ને મેં બહાર તડકે સૂકવા છે. જો અહીંયા સૂકવી દીધા. કેમ કે અહીંયા તડકો આવે ને તો બપોર થાય ને તો કપડાં સુકાઈ જાય. એ સારું હાલો તો અડધા કપડાં ન્યા ઉપર બસ સાહેબ નહીં આવે ને પછી ખબર પડે કે બપોરની રસોઈમાં શું બનાવવાનું છે. તો ત્યાં લગી એ મસ્ત છાપું વાંચી લઉં ને પછી મળીએ. જોઈએ હવે કેટલા વાગે આવે તમારે એને શેર કરી જરૂરથી. તો હાલો મળ્યા કેટલીક વાર
11:15 વાગ્યા હો. તો આટલી વાર હોય મારે. હા કઈ નહીં, હારો તો આમ જો આવો ને તો કંઈક શાકભાજી લેતા આવજો ને. અને જો ટાઈમ થઈ ગયો છે 11:15 વાગ્યાનો. એ આ વાંધો નહીં, હાલો હાલો તો સાહેબને ફોન કરી દીધો, આવે ને તો ભાઈ આવે જ છે, શાકભાજી લેતા આવે. હજી તો સ્કૂલેથી નીકળે છે અને દાળ ચોખા મેં પલાળીને રાખી દીધા છે. તો હાલો હવે દાળને ભાત મૂકી દઉં ધોઈને, એટલે એ બનતા થાય પછી શાકભાજી આવે પછી ખબર પડે કે કયું શાક બનાવવું. તો હાલો મળ્યા, પપ્પા બે આવી ગયા. ટાઈમ બતાવું? હા ખોલો ખોલો, ખુલ્લી જ છે. ટાઈમ જો 11:05 વાર છે. બેન આટલું બધું મોડું કેમ થયું હે? હા હા કા શું થયું? હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:20 અને સાહેબ ભાઈ ગયા છે દુકાને, કેમ કે ફોન ઉપર ફોન ચાલુ હતા ને તો બહુ જ મોડું થઈ ગયું દુકાને જવાનું. અને ધારા જો અહીંયા ફ્રૂટ લઈ આવી ને તો એનાથી હવે રમે છે. અને શાકભાજીમાં લઈ આવ્યા સાહેબ સફેદ ગલકા અને ગવારફળી. આ દેશી ગલકા છે, આનું શાક બહુ જ મીઠું થાય. તો હાલો મારે શાક સંભારા બનાવી લઉં. દાળ ને ભાત બની ગયા છે, જો અહીંયા ભાતે બનીને તૈયાર થઈ ગયા, દાળે બફાઈ ગઈ છે. તો હવે જલ્દી જલ્દી રસોઈ કરી લઉં ને પછી બપોર આવે પછી ખબર પડે કે ધારાની સ્કૂલે શું થયું હતું. તો એ આવશે ત્યારે જઈને પૂછશું. તો હાલો હવે ફટાફટ પહેલાં રસોઈ કરી લઉં ને પછી મળીએ. હા તો બપોરની રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર, અને રસોડાની સાફ સફાઈ કરી લીધી છે. અને ધારાએ જમી લીધું છે. ધારાને ભૂખ લાગી હતી, ધારાને જમવા આપી દીધું. કા બેન? ગલકાની શાક ને રોટલી ભાવ્યું. ધારાએ જમી લીધું અને ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો. અને બાય આવ્યા છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે ઇન્ડોરે બેહીએ. અહીંયા બેહીનું ઇન્ડોરે હિંચકા ખાય હાહુ બે. હાલો રસોઈ તો થઈ ગઈ, હજી તમારા દીકરા આવશે 1-1:30 વાગે, ત્યાં લગી આપણે મસ્ત અહીં ઇન્ડોરે ઝૂલવાનું. એને હવે જોઈ હાહુ બે બેસું ઇન્ડોરે. બાય જ બેઠા હતા, હમણાં અંદર આવ્યા વરી પાછા અહીંયા. કાબા સારું હાલો. અને આજ જો વાતાવરણ એ ઘડીક છે ને ધાબળ જેવું થઈ જાય ને ઘડીક તડકો નીકળે ને એવું હાલે. તો બસ કપડાં સુકાઈ જાય ને એટલે ન્યાલ ખાવા. આજ મેં વળી બ્લેન્કેટ ને આ સાલ બે ધોયા. મેં કીધું આજ ધોઈ નાખું, તડકો આવે છે પાછા મશીનમાં કોરા થઈ ગયા હોય ને એટલે વાંધો ન આવે. અને એમ તો તડકો આવે છે, હાવ ધાબળે નથી. હવાર જરાક છાંટા આવ્યા હતા, ઉકળાટ બહુ જ થાય છે. તો સારું હાલો, જાજા દિવસે હું બા બે ઇન્ડોર એક આરે બેઠા. ખબર 3-4 દી થઈ ગયા. આમ તો અમે બેઠ્યું હોય હાહુ, પણ તમારી એને શેર નથી કર્યો. જાજા દિવસે આજ તમારી એને શેર કર્યું. તો હાલો સાહેબ આવે પછી જમવા બેસીએ. તો જોડાયેલા રહેજો ને પછી બપોર આવે પછી ખબર પડે કે હું થયું હતું નિશાળે. ધારા તો ગોટા વારતી હતી કંઈક ગિફ્ટની. હવે એની કાલી કેલી ભાષા મને નથી સમજાતી તો તમને ક્યાંથી સમજાય. હવે સાહેબ આવે ને પછી ખબર પડે. હાલો મળ્યા. હેલો ફ્રેન્ડ, તો સાહેબ આવી ગયા અને ટાઈમ થયો છે 12:55. આજ તો કેમ વહેલા આવી ગયા કંઈ ખબર નહીં. આવો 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 આવો, સ્વાગત છે તમારું અમારી ઘરે. આવો આવો આવો. કઈ બસમાં આવ્યા? 11 નંબરની બસમાં નથી આવ્યા? તો વાંધો નહીં, જુનાગઢ ઉનાવારીમાં. સારું સારું લ્યો, વાંધો નથી ને. ઘેર તબિયત પાણી થારા ને બધાને? બાદાત કાઢે. કેમ દાંત આવ્યા તમે? ત્યાં 11 નંબરની બસ નો કહેવાય. આ એક ને આ એક, 2 એકડા 11 નો થયા. તો પછી સારું હાલો તો જમી લઈએ. હા તો પણ પેલા તમે એક વાત તો ઓલી તો કયો, સવારે શું થયું હતું ધારા નિશાળે? બાળકો હંતાઈ રોતા હતા. એમાં એવું છે કે 3-4 બાળકને ગિફ્ટ આપી, બાકીના હંતાઈ બાળકને ન આપી. એની હિસાબે રોતા હતા. મારાથી નહીં, મેં ધારાને લઈને ગયો. એટલે ધારાએ રોતી હતી. ઓય ઈ ગોટા તો વારતી હતી, ગિફ્ટ આપ્યું. પણ મેં કીધું હવે કેને આપ્યું? મને એમ કે ઓલા મોટા છોકરાનો કાર્યક્રમ હશે ને એટલે એને સન્માનનું ગિફ્ટ આપ્યું. એટલે આ લોકોને આપ્યું એમ. આ લોકોને 3 છોકરાને આપ્યું તો આ લોકોને હંતાઈને આપવું જોઈએ ને. હા 30 ની જ સંખ્યા છે. 30 જ છોકરા છે. 30 છોકરા નહોતા, 20 થી 25 છોકરા જ હતા. ખાલી 5-5 રૂપિયા વાળી પેન્સિલ આપી દીધી તો હંતાઈ છોકરા લાગી જતા. આ છોકરા તો સમજતા નહીં. પણ હવે આપણે સમજીએ, સાહેબને નો એટલી ખબર પડે કે ભાઈ આ નાના ભૂલકા છે, આ 5 વર્ષના છે, આ તો બાળા રાજા કહેવાય, ભગવાનનું રૂપ કહેવાય. હવે એકને ખર ને એકને ઘરે એમ ન કરાય. હવે એની જેવી બુદ્ધિ પૂગે એવું એ કામ કરે, આપને ઉગે એવું આપણે કરવાનું. હા એમને એ કરતા તો આપણે ભણવા જતા સારું હતું કે નહીં? બસ નહીં ગિફ્ટ કે નહીં કોઈ કાર્યક્રમ કે નહીં કઈ સન્માન, ભલે કાર્યક્રમ થતો આપણે જતા એટલે ખબર. પણ છે ને અમને પતાસા અને ઓલા મોટા પાર્લે બિસ્કીટ આવતા ખબર છે? 2 પાર્લે બિસ્કીટ આપી દેતા હો.
એટલે કઈ ટેન્શન જ નહીં. 2 પતાસા ને 2 પાર્લે ને બિસ્કિટ રાજીના રે. જેને ડાન્સ કર્યો હોય, કાર્યક્રમમાં ભાગ લીધો હોય એને ઈ જ આપે ને અમને નોરિયા હોય ને એને ઈ જ આપે. એટલે ઈ મજા હતી. હવે અત્યારે જમાનો બદલે, પરિવર્તન આવે ને એટલે બધાયમાં પરિવર્તન આવે સાહેબ. એ કઈ મગજમાં ટેન્શન ન લેવાય. શું ફેર પડે નાના બાળકો કેને કે હિન્દુ પણ ઈ નો સમજે તો હવે આપણે શું કરવાનું? કઈ નહીં હાલો. માનો ભણતો ત્યારે ઓલા બાપા હતા ખબર હે ને કેટલા મસ્ત બાપા હતા. તો હવે બાપા વૈયા ગયા શું કરવું? મસ્ત બાપા. પણ ઈ જૂની પેઢી હતી, આ નવી પેઢી છે. અત્યારના જમાનામાં તમે છે ને અત્યારે કેટલી ટેકનોલોજી વધી ગઈ. બધાયને આગળ ભાગવું, બધાયને હરીફાઈ કરવી કે તમારી સ્કૂલ કરતાં મારી સ્કૂલનું નામ સારું હોવું જોઈએ. સમજી ગયા? આ બધું અત્યારે છે ને થોડુંક દેખાદેખી વાળું ના લે. સમજી ગયા? સાચું કે નહીં? તમે મને કહેજો કેટલા મારી વાત ઉપરથી સહમત છો એ મને કહેજો. અત્યારે એ કોઈ નથી જોતું કે આપણી આવતીકાલનું ભવિષ્ય છે કે આ કાલ આગળ વધશે કે કંઈક કરશે તો સારું. વસ્તુની કોઈ કિંમત ન હોય. 5 રૂપિયાની પેન્સિલ હોય કે 2 રૂપિયાની પેન હોય, એનું કોઈ મહત્વ નથી. દાદાને ઈ કીધું હાલો હું તને ગિફ્ટ લઈ આ બસ લઈ દીધું. મારે કે ઈ ગિફ્ટ નહોતી જોતી, નિશાનમાંથી ને જોતી. એને કહેવાય બાળહટ. ઈ જ બાળક કહેવાય કે જે ભલે 5 રૂપિયાની પેન્સિલ આપી, મેં એને ભલે 100 રૂપિયાનું રમકડું લઈ દીધું, પણ એને મહત્વ નહોતું. એને ઈ હતું કે મને સ્કૂલમાંથી આપે એમ. બસ ટૂંકમાં એને બાળક કહેવાય. ઈ બાળા રૂપ કહેવાય કે ઈ આપણે સમજીએ કે ભાઈ મોટાને દીધું આપણે નથી દીધું, પણ એ નથી સમજતું એને. ઈ જો ભૂલી ગઈ ને એના રમવામાં જો મસ્કૂલ થઈ ગઈ તો સારું હાલો હવે જમી લઈએ. એવું મગજમાં ન રખાય, એવું તો હાયલા રાખે. સંસાર છે, દુનિયા છે. 1 વાગી ગયો છે તો હાલો જમી લઈએ. અને ધારાએ જો બધાય કુશન અહીંયા ઢગલો કર્યો, આ એક નીચે, અને જો અહીંયા રમકડા લઈને હવે આ નવા રમકડા છે ને એટલે અઠવાડિયું તો હવે આનો જ વારો આવશે. કોઈ રમકડા બીજા નહીં હાલે. જો આ ફ્રૂટ ને શાકભાજીનામાં બધું મિક્સ છે કટિંગ, તો આમાં હચવા હે. અને ધારાએ જમી લીધું એટલે કંઈ ટેન્શન નથી. તો હાલો તમે બધા આવી જાઓ જમવા. જો અહીંયા બધું તૈયાર જ છે. તો હાલો થાળી કાઢું એટલી વારમાં તમે હાથ પગ મોટું ધોઈને સાહેબની જેમ તૈયાર થઈને આવી જાવ એટલે બેસી જાય જમવા ને પછી મળીએ. કા સાહેબ તો સાહેબ જ છે. હાલો ફ્રેન્ડ તો આવી જાવ બધાય જમવા. થાળી થઈ ગઈ છે તૈયાર. તો આજે જમવામાં છે ગલકાનું શાક, દાળ ભાત, ગાજર મરચાંનો સંભારો, લીલી ચટણી, રોટલી ને ઠંડી ઠંડી છાશ. ને અહીંયા છે બાની થાળી. તો હાલો જમી લઈએ ને તમે બધાય આવી જાવ જમવા. કા સાહેબ? સાહેબ નહીં બોલાવે, હું બોલાવું હો. કેમ કે આજ સાહેબ વહેલા આવી ગયા ને એટલે એને લાગી છે ભૂખ. હાલો તો જમવા હાલો. અને ધારાબેન જો જમે હું રમે. ધારા હાલ જમવું બેન તારે? હાલો એને જમી લીધું એટલે જમવું નથી. ધારાબેનને રમવા દઈએ ને અમે એવું બધા જમી લઈએ ને પછી મળીએ. તો આવી જ રીતના જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ જો અત્યારે 1:30 વાગે તિરંગો ફરકાવાય છે. સવાર 9 વાગ્યાનું મુહૂર્ત હતું. થઈ ગયું? બસ બસ ઈ બરાબર જ છે સાહેબ, બરાબર છે. વારે વાહ. હજી એક તો માન બાંધો એમ નથી કેતા ને બધા સલાહ દે. કા જયેશભાઈ? તો તું આય શું કામનો છે એવડો મોટો દીકરો? હાલ ચાડ થાંભલા ઉપર. 1:30 વાગે મુહૂર્ત આવ્યું. નહીં ઉતરી જાવ ને હવે એની વાત હું માનો તમે. ચારવ જોવો. હાલો હવે જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો તમારે નથી અગાસી ઉપર અવની દીદી નો પગ તૂટી ગયો. ઓય ઓલા નખ નીકળી ગયો, અંગૂઠો નહીં. સારું હાલો ફ્રેન્ડ મસ્ત મસાલાવાળી ચા બનીને થઈ ગઈ છે તૈયાર. અને તમને એક વસ્તુ બતાવું હાલો. આમ જો સાહેબને હજી અહીંયા નીંદર આવે. સાહેબ અહીંયા સોફામાં આડા પડ્યા, બા વાં ઝોલા ખાય, ધારા અહીંયા ઉતી. અને ટાઈમ જો 4:45 વાગ્યાનો થયો. અને આખા ઘરમાં જો કપડાં કપડાં કપડાં, બીજું કંઈ દેખાતું જ નથી. જો વાં સાલ પડી, અહીંયા ઓશિકા રખડે બધી બાજુ. તો જો અત્યારે મારા ઘરની હાલત કેવી છે. હવે આ બધી સાફ સફાઈ કરવાની છે. તમારે આજ 15મી ઓગસ્ટની રજા છે તો હુઈ જાવ ને. મોદી બાપાએ ક્યાં કીધું કે આજ જાવું ફરજિયાત છે દુકાને? કોઈનો ફોન ન આવે ને ત્યાં લગી ન જવાય. બપોર જ ફોન આવ્યા હતા. કા તો બની જ ગઈ. હાલો મેં પહેલાં જ ચા બતાવી દીધી. હાલો તમે બધા આવી જાવ ચા પીવા. જો અમારે એક ટેડિયા અહીંયા પડ્યો. આમાં માનવ હાટું થઈને નાસ્તો તૈયાર થઈ ગયો છે. આમાં છે મમરાનો ચેવડો. કા તમને ચાખ્યો ને? બહુ મસ્ત બન્યો. આજ વખતે તો છે ને લાલ મરચાં અને લીમડાનો વઘાર કરીને બનાવ્યા મમરા. 1 નંબર. ખાવા નથી ખાવા? થોડીક વાર હુઈ જાવ. નીંદર આવે? ચા પીવડાવી દે, મારે દુકાને જવું. સારું હાલો તો તમે બધા આવી જાઓ.
ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા પીવા ચા બનીને થઈ ગઈ છે તૈયાર. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ટાઈમ થયો છે 8:45 નો અને અહીંયા થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાવ બધાય જમવા. તો આજે રાતના જમવામાં છે દહીં, થેપલા, લીલી ચટણી અને ચા. સાહેબ દહીં કેવું ખાટું છે જોઉં તો બાને દઉં. તમને કહેતી હતી ખાટું છે, ખાવ મોરું છે, તમે ખાવ. ખાતા ની બા ખાટું જઈ છે ઈ મોરું કે ને તમને નથી ખાવા દેવું હો બા. નહીં ભલે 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 મારી ઉપર વિશ્વાસ છે કે નહીં તમને? તમને તમારા દીકરા પર વિશ્વાસ નથી. નહીં નો જ હોય. નહીં ખાટું હોય. તમે મોરું કીધું ને એટલે ખાટું હોય. ખાટું કીધું હોત ને તો મોરું હોય. બાંધ્યો ચાખવા. જો આગળ બાજો કેમ ચાખે હો. કેમ ખાવ મોરું હોય ને બા? છે જો કે જો આવી મસ્તી હાલે. મારી આઈને તો સાહેબ મસ્તી કરે, બા નહીં નથી મૂકતા. કા બા? ખાટી સાઈડ દીધી. મેં કીધું બા હાવ મોરી. મને કહ્યું કેવી છે? મેં કીધું હાવ મોરી. તો મોઢામાં નહીં કાપી ગામ કમળા કરી ગયા. હા બા તો ઘડીક વાર બોલે કે ચાલે કા? હા ધબડક. સારું હાલો પેલા જમી લઈએ ને પછી નિરાતે વાત કરીએ. તો મળ્યા. હાલો જો અંજુ થાકી ગઈ ને બાય થાકી ગયા. બે વિંડોળે હિચકે એટલે આગળ ઠાકોરો ઉતરી જાય. તે પણ બાને હું પાયું તારી કોર જ બોલે ચા પાઈ બા. હું તમને ચા પાઈ. મારી કોટ કુડીક બોલો એટલે મને એમ થાય કે મારી બા છે. મારી કોટ તમારી બા તો હતા જ. મારી બા તમારી બા તો છે જ. હું ક્યાં ના પાડું? ખંડી જગ્યાએ આમ તમારી બા છે ને. હંડી જગ્યાએ જોઉં તો કઈ મારી નાની બેન છે, આ મારી મોટી બેન છે. તો તમને ખાર થાય? સામે ઓલા જયેશભાઈ ગીતાબેન મારી મોટી બેન છે. ભાઈ વાહ મોટી બેન છે તો કેવાય જ ને. છે જ ને. જો મારા ધારા આખો દી કે ગીતા માસી મૂંડો હોય તો અડધો દી હાચવી રહે તો ગીતા માસી છે એ તો છે. અને આમાં ફેમિલીમાં મારા કેટલા પરિવારના છે. જો મોટી બેન છે, નાની બેન છે, ભાઈ છે, ફેમિલી છે મોટી. હવે હું આવું 1 મિનિટ કોક આવી હમ ભાઈ ના છે. તમે કહેતા ને કે પિયર પર તારી બાજુ બધાય આલ્યો ધારા નાની માં આવી ગયા. નીલમબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જા મનુભાઈના ઘરના હમણાં મનુભાઈ તો છે નહીં, આવતા નથી વિડીયોમાં. તો અમારા ધારાના નાની માં અને આ છે ધારાના મામા. તો જો સાહેબ સંભાળતા હતા ને તો આવી ગયા. તો હાલો હવે મહેમાન આવ્યા તો ઘડીક વાર બેસું વાતો કરશું. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો અને મને કમેન્ટમાં કહેજો કે સાહેબના પક્ષમાં કેટલા છે ને મારી ફેમિલીમાં કેટલા છે. જો મારે તો અત્યારથી જ શરૂઆત થઈ ગઈ. ધારાની નાની મામા તો આવી જ ગયા. હવે કાલ કેટલા એડ થાય એમાં લખીને મોકલજો કે હું ધારાની માસી, હું ધારાની મામા કે કાકા બાપા જી હોય મને કમેન્ટમાં લખીને મોકલજો. પછી કાલે હું બધાના રિપ્લાય આપી વિડીયોમાં જ. ભલે હું એકલો છું. એકલો સિંહના ટોળાનો હોય. એકલો રખડતો હોય. ટોળાનો હોય તો કાઢી પાડો. સારું હાલો બાય બાય.